સરસ મળતી લીલી મેથીની ભાજીની સિઝન જઈને એ પહેલા ચાલો આજે સબ્જી શાક કે દાળનો સ્વાદ સુગંધ વધારનાર આપણે કસૂરી મેથી બનાવી લઈએ। માર્કેટમાં રેડીમેડ પેકમાં મળતી કસૂરી મેથી મોંઘી અને કલર અને સુગંધ પણ એવા સારા નથી હોતા, તો આજે ઘરમાં જ માત્ર 10 મિનિટમાં અને પ્રકાશ ના આવતો હોય ને તો પણ એકદમ સહેલી રીતે એવો જ ગ્રીન લીલો કલર જળવાઈ રહે અને સાથે આખો વરસ સાચવવાની એકદમ સહેલી રીત બતાવીશ। તો સૌથી પહેલા અહીં મેં 2 અલગ અલગ મેથીની ભાજી લીધી છે, જેમાંથી કઈ ભાજીમાંથી આપણે કસૂરી મેથી બનાવી શકીએ ને તેના માટે જુઓ, ડાબી બાજુની મેથીની ભાજી છે ને તે સાઈઝમાં મોટી છે અને જમણી સાઈડની આ બીજી ભાજી સાઈઝમાં નાની છે। ડાબી બાજુની મેથીની મોટી ભાજીના પાન છે ને તે જુઓ આવા લાંબા છે અને ઉપર તરફથી લંબગોળ છે, તો આ લાંબા પાનવાળી મેથીની ભાજીની કસૂરી મેથી ના બનાવી શકાય, તે સ્વાદમાં વધારે કડવી હોય છે। જ્યારે જમણી તરફની ભાજીમાં પાન છે ને તે ઉપરથી ગોળાકાર શેપના અને નાના છે, જેનો સ્વાદ થોડો એવો કડવો અને એકદમ સુગંધીદાર હોય છે। આવા ગોળ પાનની ભાજી હોય ને તેની જ કસૂરી મેથી બનાવી શકાય। બંનેની સાઈઝ સરખાવતા પણ અહીં ડાબી બાજુની ભાજીના પાન મોટા અને જમણી બાજુની ભાજીના પાન છે ને તે નાના છે, તો આપણે કસૂરી મેથી બનાવવા માટે આ સાઈઝમાં નાની અને ગોળ પાનવાળી ભાજીનો ઉપયોગ કરવાનો છે। તો અહીં 500 ગ્રામ લીલી મેથીની ભાજીમાંથી કસૂરી મેથી બનાવવા માટે સૌથી પહેલા નીચે તરફ જાડી દાંડી અને મૂળનો માટીવાળો ભાગ છે ને તે ચપ્પુ વડે અલગ કરી લેવાનો છે, કારણ કે તેનો કસૂરી મેથી બનાવવામાં કોઈ જ ઉપયોગ નથી। કસૂરી મેથી બનાવતા પહેલા માટીવાળી ભાજીને સાફ કરવી જરૂરી છે, માટે કટ થઈ ગયેલી ભાજીને સૌથી પહેલા ઊંડા વાસણમાં રહેલા પાણીમાં આ રીતે થોડી થોડી લઈ બોળી અને ઘસી સાફ કરી લેવાની, જેથી ઝીણી માટી કચરો બધો પાણીમાં તળિયે અલગ પડી જાય। અને સાફ થયેલી મેથીની ભાજીને પાણીમાંથી હવે નિતારી એક કિચન ટોવેલ પર આ રીતે ફેલાવી અને રાખી દેવાની છે। અહીં બાકીની ભાજીને પણ આ જ રીતે પાણીમાં ચોખ્ખી કરી નિતારી કિચન ટોવેલ પર ફેલાવી લીધા પછી ભાજીને પંખા નીચે થોડી એવી કોરી થવા દેવાની છે। લગભગ 15 થી 20 મિનિટમાં જ મેથીની ભાજી કોરી થઈ જાય ને એટલે આ રીતે એક દાંડી લઈ તેમાંથી ફક્ત ભાજીના પાન છે ને તે દાંડીમાંથી અલગ કરી લેવાના। કસૂરી મેથી બનાવી છે ને એટલે કૂણી દાંડી કે પછી જાડી દાંડીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે કસૂરી મેથી બન્યા પછી માઇલ્ડ એવી બીટરનેસ સાથે એકદમ સરસ સુગંધ ફક્ત પાનમાંથી જ આવે છે। જો દાંડી વાપરીએ ને તો કસૂરી મેથી બન્યા પછી વધારે કડવી બની જાય છે। વીણેલા ભાજીના પાનને એક ડીશમાં કાઢતા જવાના। અહીં બધી ભાજીના પાન વીણી તૈયાર કરી લીધા છે। આ ભાજીના પાનને કોઈ પણ કોટનના કપડા ઉપર ફેલાવી અને તડકામાં નહીં પણ તો ઘરમાં જ પંખા નીચે કે પછી ફક્ત આછો એવો પ્રકાશ આવતો હોય ને તેવી જગ્યાએ રાખી દો ને તો તે 2 જ દિવસમાં આ ભાજી સુકાઈ જશે અને કસૂરી મેથી બની તૈયાર થશે। પરંતુ જો ઘરમાં આટલી ભાજીમાંથી 8 થી 10 મિનિટમાં કસૂરી મેથી બનાવવા માટે માઇક્રોવેવ ઓવનમાં સહેલાઈથી બનાવી શકાય, જેના માટે અહીં માઇક્રોવેવ ઓવનની ડીશ લઈ તેમાં આ રીતે વીણેલા મેથીના ભાજીના પાનને છૂટા છૂટા ફેલાવી દઈએ। એક સાથે બધા ભાજીના પાન ના ઉમેરતા અડધા પાનને છૂટા ફેલાવી અને ગોઠવવાના છે। હવે આ ડીશ લઈ માઇક્રોવેવ ઓવનની અંદર ગોઠવી દઈશું। ઓવનનો ડોર બંધ કરી તેમાં 3 મિનિટનો ટાઈમ સેટ કરી દેવાનો અને ત્યાર પછી માઇક્રોવેવ સ્ટાર્ટ કરી દઈશું। માઇક્રોવેવ ઓવનમાં 3 મિનિટ પૂરી થયા પછી ઓવનનો ડોર ખોલી અને ડીશ બહાર કાઢી લેવાની। અહીં જુઓ મેથીની ભાજી સુકાઈ ગઈ છે। ડીશને હવે કાઢી સ્ટેન્ડ પર રાખી જોઈ શકાય છે કે એકદમ સરસ લીલા કલર સાથે સુગંધીદાર એકદમ ક્રિસ્પી કસૂરી મેથી બની તૈયાર થઈ ગઈ છે। અડધા જ ભૂકો થઈ જાય છે તેટલી તો ક્રિસ્પી બની છે। તો હવે આ કસૂરી મેથીને એક ડીશમાં કાઢી બાકી રહેલી મેથીની ભાજીને માઇક્રોવેવની ટ્રેમાં ગોઠવી દઈ 3 મિનિટમાં ઓવનમાં ગરમ કરી ત્યાર પછી ચેક કરતા જુઓ, ઓરિજિનલ ગ્રીન કલર અને એકદમ ક્રિસ્પી સાઉન્ડ પરથી તમને ખ્યાલ આવી જશે કે આ કસૂરી મેથી છે ને તે કેટલી ક્રિસ્પી અને સરસ બની હશે અને લીલો કલર એવો સરસ જળવાયો છે। 500 ગ્રામ મેથીની ભાજીમાંથી કસૂરી મેથી માઇક્રોવેવ ઓવનમાં બનાવતા મને ફક્ત 6 મિનિટનો સમય લાગ્યો છે। તો છે ને મેથીની ભાજીમાંથી કસૂરી મેથી બનાવવાનું એકદમ સહેલી રીત। આ કસૂરી મેથી બનાવી ફક્ત પહેલા દિવસ સુધી જ નહીં પરંતુ આખું વરસ આવો જ લીલા કલર અને તેની ઓરિજિનલ સુગંધ સાથે જળવાઈ રહે છે। તેના માટે તેને આવી ઝીપર બેગમાં ભરીને અથવા તો
કાચની ટાઈટ બરણીમાં ભરી અને ફ્રીઝમાં રાખવી હોય ને તો તેમાં, નહીં તો બહાર કોઈ પણ સૂકી કોરી જગ્યાએ રાખી દો ને તો એવો જ કલર સાથે આખો વર્ષ જળવાઈ રહે છે અને પછી રસોઈમાં જ્યારે પણ જોઈએ ને ત્યારે ફટાફટ વાપરી શકાય. એકદમ ચોખ્ખી ગ્રીન કલર અને ઓરિજિનલ સુગંધ સાથે આ કસૂરી મેથી બજાર કરતાં ખૂબ જ સસ્તી પડે. તો આ રીતે હજી મેથી મળે છે ને ત્યાં જ બજારમાંથી મેથીની ભાજી લઈ અને કસૂરી મેથી બનાવી અને સ્ટોર કરી લો. આખું વર્ષ ખૂબ જ ઉપયોગી થશે. અને રેસીપી ઉપયોગી લાગી હોય ને તો રેસીપીને લાઈક કરી શેર કરી લો. સાથે જ આ જ રીતે ચોમાસામાં મોંઘી મળતી કોથમીર અત્યારે કઈ રીતે સાચવી શકાય અને ઉપયોગમાં લઈ શકાય ને તેની રીતનો વિડીયો આવી જ રહ્યો છે. તો તે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરી લો, જેથી આવનારી દરેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.